હા એ મારા પરિવારમાં છે ગેનીબેન, ગેનીબેને કામ નથી કર્યા બાબતમાં કેવું? હા કામ એમને પાયાના કામો નથી જ કર્યા, એ ખેડૂતોનો પ્રશ્ન છે નક્કી નથી જ ઉકેલ્યો. આ દાવો છે ખુદ ગેનીબેનના પિતરાઈ કાકા ભૂરાભાઈ ઠાકોરનો. તેમણે પોતે પણ આ વાવ બેઠક ઉપરથી અપક્ષ ઉમેદવારી કરી છે. હા એ મારા પરિવારમાં છે ગેનીબેન, લોકોના પ્રશ્નોનો ઉકેલ નતો થતો એટલા માટે ખાસ અમારે લગભગ ચેબવા તેતરવા એમ લગભગ 10-15 ગામોને નર્મદાનું પાણી આ ટેપું પણ મળતું નથી અને મોટો પ્રશ્ન અમારા ખેડૂતોનો હોવાથી મેં એ પાયાનો વારંવાર બંને પક્ષોને રજૂઆત કરવી છતાં પણ એ નતો નિવારણ આવતું એટલા માટે મારી બેને કામ નથી કર્યા બાબતમાં. હા કામ એમને પાયાના કામો નથી જ કર્યા, એ ખેડૂતોનો પ્રશ્ન છે નક્કી નથી જ ઉકેલ્યો. 13 નવેમ્બરે વાવ વિધાનસભા બેઠકની ચૂંટણી યોજાવાની છે, જેના માટે કુલ 20 ઉમેદવારોએ 27 ફોર્મ ભર્યા હતા, જેની સોમવારે સુઈગામ પ્રાંત કચેરી ખાતે ચકાસણી કરાઈ હતી, જેમાંથી 8 ફોર્મ રદ કરાયા છે, જ્યારે 15 ઉમેદવારો માન્ય રહ્યા છે. આ બેઠક ઉપરથી સામાજિક આગેવાન માવજીભાઈ પટેલે પણ અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. જે બંને પાર્ટીઓએ જે નિર્ણય લીધો છે એ આ વિસ્તારના 3 તાલુકાને ગમ્યો નથી અને એ લોકોએ પ્રજાએ ફોન દ્વારા છેલ્લે છેલ્લે ટાઈમે પણ કીધું કે માવજીભાઈ ફોર્મ ભરો, તમારી ઉંમર થઈ છે, હવે તમારે હકીકતમાં અમે તમારા માટે તૈયાર છીએ. અમારું કોણ, અમારું અમારે ક્યાં જવું, કેની પાસે જવું, અને એ ભાવનાથી લાગણીથી મેં ફોર્મ ભર્યું છે. હવે શું આપ ફોર્મ પરત ખેંચશો કે શું કરશો? મેં તમને કીધું એમ છત્રી કોમે કહીને મને ફોર્મ ભરાયું છે, છત્રી સમાજ કોમના આગેવાનો કહીને ભરાયું છે, એઓને પૂછકાછ કરી રહ્યો છું, મળી રહ્યો છું, અને એ જો કે માવજીભાઈ તમારે ખેંચી લેવાનું છે તો ખેંચી લેશું, એમ કે ના લડી લેવાનું છે તો લડી લેશું. વાવ મતક્ષેત્રમાં કામ નથી થયા તેવા ભૂરાભાઈ ઠાકોરના આરોપો અંગે બીબીસી ગુજરાતીએ હાલના કોંગ્રેસમાંથી બનાસકાંઠાના સાંસદ અને વાવના પૂર્વ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરની પ્રતિક્રિયા જાણવાનો પ્રયત્ન કર્યો. તેમણે કહ્યું, રાજનીતિમાં બધા આરોપો લગાવતા જ હોય છે, તેમની ઉમેદવારી અંગે મારે કંઈ નથી કહેવું. મહત્વનું છે કે 30 ઓક્ટોબર ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ છે, ત્યારબાદ સ્પષ્ટ થશે કે વાવમાં કેટલા ઉમેદવારો મેદાને છે. ડિસેમ્બર 2022ની વિધાનસભાની ચૂંટણીમાં વાવ બેઠક ઉપરથી કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરની જીત થઈ હતી, પણ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે ગેનીબહેનને બનાસકાંઠા બેઠકમાંથી ઉમેદવાર બનાવ્યા, તેઓ જીતી જતા આ બેઠક ખાલી પડી છે, જ્યાં હાલ પેટા ચૂંટણી યોજાઈ રહી છે. અહીં ભાજપે સ્વરૂપજી ઠાકોર અને કોંગ્રેસે ગુલાબસિંહ રાજપૂતને ટિકિટ આપી છે.